હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, વેલકમ બેક ટુ તમારા નવા વ્લોગમાં. આપણે આવી ગયા હતા આપણા ફઈના ઘરે અને આ બધો મંડપ ગોઠવાઈ ગયો. મારા બંસીભાઈ બેઠા બેઠા પંખો ખોલી છે. નું સેટઅપ રાખવાનું છે. જે આપણા ભાઈની હગાઈ છે ને, એ ભાઈને અહીંયા પંખો લગાવવાનો સ્ટેજ ઘોડો મસ્ત સોયલો ઊભો કરી દીધો આજાડના. એટલે ગોપમાં જતા હતા ને બાપુ, નેનું પક્ષી બાઈકે હિસકાઈ ગયું. ચક્કર આવી ગઈ એના બાઈકે હિસકો મુંડી ઉપર વાગે ને એટલે એક મુંડી ઊંચી ઊંચી ઉડવાનો ટ્રાય કરે પણ ઉડી નહીં કહેતી. થોડી તાકાત આવી, થોડી ઘણી તાકાત આવી છે પણ બિચારી એક ભાગથી કંટ્રોલ નહીં રહેતું એના.